આજના વિડીયોમાં આપણે જોશું કે જો સિમ્પલ કટોરીનું કટિંગ કરેલું હોય અથવા તો માપનો બ્લાઉઝ સિમ્પલ કટોરીનું હોય અથવા તો શરીરના માપથી ડબલ કટોરી મતલબ કે બોમ્બે કટોરીનું કટિંગ કરવું હોય તો કઈ રીતે કરી શકાય. તો જો બોડીનું માપ લીધેલું હોય તો પણ આ સિમ્પલ કટોરી જેવી રીતે કટિંગ થાય છે એવી જ રીતે આખું સિમ્પલ કટોરીનું પહેલાં બ્લાઉઝ કટિંગ કરી લેવાનું અને એના પરથી પછી હવે આપણે બોમ્બે કટોરી કટિંગ કરશું. તો બોમ્બે કટોરી કટિંગ કરવા માટે સૌથી પહેલાં તો આ જે ટક્સના બંને માર્કિંગ છે એને આમ મેળવી અને જે આપણું આ મિડલનું માર્કિંગ છે જે આ બ્લાઉઝ કટિંગ કરતી વખતે મેં બતાવેલું એને એમનેમ જ રહેવા દેવાનું અને આ જે ટક્સ છે એનું આટલું કાપડ કે જે પેપર હોય એટલું વાળી દેવાનું પહેલાં. પછી આને આ ખોલી અને અહીંયાથી જ્યાં ટક્સનો પોઈન્ટ છે ત્યાંથી આમ વાળી દેવાનું વચ્ચે અને અહીંયાનો બંને ભાગ સેમ રહી એવી રીતે થોડું ધ્યાન રાખવાનું. થોડો ઘણો ફરક હશે તો ચાલશે પણ સેમ આવે એટલી ટ્રાય કરવાની. એવી રીતે રાખી અને અહીંયા આ એક માર્કિંગ કરી લેવાનું આમ. એટલે આ બોમ્બે કટોરી અહીંયાથી આપણે બે ભાગ કટિંગ કરશું અહીંયા જ્યાં નિશાન લગાવેલું છે ત્યાં. તો થોડું ઘણું કટિંગમાં ઓછા વધુ હશે તો પણ આપણે એને સેટ કરી લેશું. જો હવે આને આ જો એક સિમ્પલ પેપર છે એના ઉપર કટિંગ કરવાનું છે તો આ પેપરને પણ આપણે ફોલ્ડ વાળી દેશું અને આ જે પાર્ટ છે એને આમ તો આ અને આ બંનેનું મિડલમાં આવે એવી રીતે રાખવાનું હોય. તો પહેલાં તો અહીંયાથી બે ટુકડા થશે એટલે ઉપર અને નીચે બંને સાઈડ સિલાઈ જશે એટલે બંનેની સિલાઈ માટે આ એક જ પાર્ટમાં 1 ઇંચ જેવું આ એક્સ્ટ્રા રાખી દેવાનું. આ ઉપર એક સાઈડમાં સિલાઈ જશે, આ બીજી સાઈડ સિલાઈ જશે એ રીતે. અને પછી અહીંયાથી આ જે માર્કિંગ છે એ સીધું આવવું જોઈએ તો એનો ટક્સ આપમેળે નક્કી થઈ જશે. અથવા તો અહીંયાથી જેટલું આ ક્રોસ જાય છે એટલું જ ક્રોસ ઉપર આમ જવું જોઈએ. તો આ થોડું ઘણું સીધું નહીં હોય તો પણ ચાલશે પણ મેઇન વસ્તુ આ જોવાની કે અહીંયાથી આ બંને સરખા ક્રોસ હોવા જોઈએ તો અડધો ટક્સ થશે મતલબ. તો એટલો ટક્સ અહીંયા માર્કિંગ કરી લેવાનો અને બીજું તો જે કટોરી છે એનું જ માર્કિંગ સેમ કરી લેવાનું અને અહીંયાથી તો સીધું જ આવશે અહીંયા સુધી. તો આને આમ એક સીધું માર્કિંગ કરી લેવાનું અને અહીંયાથી આ ક્રોસ માર્કિંગ કરી લેવાનું. તો આ હાફ સાઈડ થઈ ગઈ અને બીજી સાઈડ માટે પણ આપણે જેમ કાતરનો પોઈન્ટ લગાવીએ છીએ એવી રીતે કાતરનો પોઈન્ટ લગાવી અને બીજી સાઈડ પણ માર્કિંગ કરી લેવાનું અને આમાં પણ એવી જ રીતે અડધું આ સાઈડ રાખી અને જ્યાં કટોરી છે કટોરી બહુ ઉપર હોય તો થોડી આવી રીતે આપણે આને નીચે લાવી શકીએ. અહીંથી આમ સીધું હોવું જોઈએ મતલબ અને આ ઉપર આ સાઈડ ક્રોસ હોવું જોઈએ. તો આપણે અહીંયા આનું આ માર્કિંગ આવે છે અને અહીંયાથી એકદમ સ્ટ્રેટ લેવાનું છે. તો અને અહીંયાથી પણ આમ સ્ટ્રેટ. તો હવે આપણું આ માર્કિંગ છે એ અહીંયા આવેલું હતું આમાં. તો એના માટે શું કરવાનું કે અહીંયા આપણે બંને સ્ટિચિંગનું કાપડ જવા દીધેલું છે ત્યાં સુધી માર્કિંગ કરી લેવાનું અને અહીંયાથી જોઈ લેવાનું કે ક્યાં આવે છે. અહીંયા થોડું ઉપર આવે છે આપણે જે લીધેલું એનાથી. તો અહીંયા સુધી આ કટોરી થશે મતલબ અહીંયાથી આવી રીતે. તો આ એક નીચેનો ભાગ થઈ ગયેલો છે, અહીંયાથી થોડું ઓછું છે પણ એ ચાલશે. તો આવી રીતે આને પહેલાં કટિંગ કરી લેવાનું અને અહીંયા ટક્સના માર્કિંગ કરી લેવાના. તો આ એક નીચેનો ભાગ થઈ ગયો. હવે આના પછી ઉપરનો ભાગ કટિંગ કરવાનો છે. તો એના માટે આપણું આ જે માર્કિંગ આમાં છે એ જ માર્કિંગ પર આપણે ચાલવાનું છે. તો અહીંયાથી પાછું ફરીથી વાળી દેશું અને આ જે કટોરી છે એ સેમ ટુ સેમ જ બસ ખાલી આ ઉપરના ભાગમાં તો કંઈ નથી કરવાનું. આ જે છે એમ સેમ જ બધું માર્કિંગ કરી અને એને કટિંગ કરી દેવાનું છે પણ થોડી અહીંયા ગોળાઈમાં ધ્યાન રાખવાનું છે. જો આ સેમ માર્કિંગ કરી દીધું. હવે આ એક આપણું અહીંયા ઉપર માર્કિંગ આવે છે પહેલાંમાં એટલે અહીંયાથી લેવું પડશે આપણે અને અહીંયા ગોળાઈ આની થોડી બરાબર કરી લેવાની પોઈન્ટ થતો હોય તો એટલે આ ઉપરનો ભાગ થઈ જશે. આને આમ જે માર્કિંગ છે એ જ માર્કિંગ પર કટિંગ કરી લેવાનું.
અને આને એક વખત આની સાથે પણ માપીને જોઈ લેવાનું, કેમ કે આ ભાગ અહીંયા આવશે તો આ બરાબર થાય છે કે નહીં. અહીંયા બરાબર છે. પછી અહીંયાથી આ ગોળાઈમાં પણ જોઈ લેવાનું કે અહીંયા આટલી સિલાઈમાં જશે, આટલો અહીંયા સિલાઈમાં જશે, એટલે બંને અહીંયા મિક્સ રાખી અને આ કટોરી સાથે પણ જોઈ લેવાનું કે આ કટોરીની જેટલી ગોળાઈ છે એટલી જ થાય છે કે નહીં. જો અહીંયા થોડી વધારે થાય છે તો થોડી આમાં આપણે ગોળાઈ સહેજ એવું લાગે કે ઓછી છે તો વધારે આપી શકીએ. અને અહીંયાથી પણ આપણે એકદમ સીધું કાપેલું છે તો થોડું મોટું લાગે તો થોડું અહીંથી કટિંગ કરી દેશું તો આની જેટલી ગોળાઈ છે એટલી ગોળાઈ થઈ જશે. તો આ એકદમ સહેલી રીત છે બોમ્બે કટોરી કટિંગ કરવાની સાદી કટોરીમાંથી. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં કહેજો. સારો લાગેલો હોય તો લાઈક અને શેર કરજો, અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.